हेलो फ्रेंड्स, આપણે લાસ્ટ વિડીયોમાં આની પહેલાના વિડીયોમાં જોઈ ગયા કે જીપીએસસી છે, યુપીએસસી છે, આવા જે બધા જાહેર સેવા આયોગ છે એના સભ્યો છે, અધ્યક્ષ છે, નિવૃત્તિ બાદ કોઈ પણ સરકારી હોદ્દો ધારણ નથી કરી શકતા. તો આ લોકો નિવૃત્તિ બાદ શું શું ધારણ કરી શકે, એટલે કે કયા કયા હોદ્દા પર જઈ શકે છે તેની ચર્ચા આપણે અહીં કરીશું. ત્યારબાદ જે આ બધા આયોગ છે, આ પંચ છે, એની ફરજો શું છે તેની પણ અહીં આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો ચલો મિત્રો, આપણે જોઈએ કે જીપીએસસી છે કે યુપીએસસી. જીપીએસસી એટલે કે સ્ટેટ પીસીએસ ની આપણે વાત કરી રહ્યા છીએ, રાજ્ય જાહેર સેવા આયોગ. એના સભ્યો અને અધ્યક્ષ નિવૃત્તિ બાદ શું ધારણ કરી શકે. તો સર્વપ્રથમ આપણે વાત કરીએ યુપીએસસી ની વાત કરીએ. યુપીએસસી ના અધ્યક્ષ છે, યુપીએસસી ના અધ્યક્ષ નિવૃત્તિ બાદ શું ધારણ કરી શકશે? તો યુપીએસસી ના અધ્યક્ષ નિવૃત્તિ બાદ કોઈ પણ હોદ્દો લઈ શકતા નથી. આપણે જીપીએસસી ને યુપીએસસી ની બંનેની કમ્પેર કરીએ એક રીતે, તો યુપીએસસી છે અપર લેવલ થઈ ગયું એક રીતે, તો યુપીએસસી ના અધ્યક્ષ છે સૌથી અપર લેવલ પર આવી ગયો, એટલે કોઈ હોદ્દો ધારણ નથી કરી શકતા. ત્યારબાદ આવે છે હવે યુપીએસસી ના સભ્યો. હવે યુપીએસસી ના સભ્યો કયો કયો હોદ્દો ધારણ કરી શકે છે? તો આ યુપીએસસી ના સભ્યો છે બે હોદ્દા ધારણ કરી શકે છે, બે જગ્યાએ. ક્યાં? એક તો યુપીએસસી ના જ અધ્યક્ષ પદે જઈ શકે છે, યુપીએસસી ના સભ્યમાંથી અધ્યક્ષ બની શકે છે, અથવા તો તે સ્ટેટ પીસી એટલે કે રાજ્ય જાહેર સેવા આયોગમાં આવી જશે. અને રાજ્ય જાહેર સેવા આયોગમાં આવ્યા બાદ તેનું અધ્યક્ષ પદ સ્વીકારી શકે છે, ફક્ત અધ્યક્ષ પદ. એટલે કે રાજ્ય જાહેર સેવા આયોગ છે એના સભ્ય બની શકતા નથી, કારણ કે સભ્ય બનવું એ તો એનું ડિમોશન થઈ ગયું, એટલે કે નીચેનું લેવલ થયું, એટલે કે ત્યાં આવી શકતા નથી. પરંતુ એસપીએસસી છે એના અધ્યક્ષ જરૂરથી બની શકે છે. તો આ વાત થઈ યુપીએસસીના અધ્યક્ષ અને સભ્યોની વાત થઈ. એવી રીતે હવે આપણે રાજ્ય જાહેર સેવા આયોગ છે એના અધ્યક્ષ અને સભ્યોની વાત કરીએ. તો જેવી રીતે યુપીએસસીના અધ્યક્ષ કોઈ હોદ્દો ધારણ નથી કરી શકતા, તો હવે રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ કયો હોદ્દો ધારણ કરી શકે? તો હા મિત્રો, એ કેટલાક હોદ્દાઓ ધારણ કરી શકે છે એ જોઈએ. આપણે રાજ્ય જાહેર સેવા આયોગની વાત કરીએ તો સર્વપ્રથમ તો અન્ય એસપીએસસીનું અધ્યક્ષ પદ લઈ શકે છે, એટલે કે એક રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ છે એ બીજા રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ તરીકે સ્વીકાર કરી શકે, એટલે કે આ બંને હોદ્દા છે એ સમાન થયા. હવે આપણે વાત કરીએ ગુજરાતના સંદર્ભમાં વાત કરીએ તો આપણે જીપીએસસીના અધ્યક્ષ દિનેશ દાસા સાહેબ છે. એ જીપીએસસી બાદ બીજા કોઈ પણ રાજ્યનું પીએસસી હશે એનું અધ્યક્ષ પદ સ્વીકારી શકે છે. હવે અન્ય રાજ્યના અથવા તો ગુજરાતની જ વાત કરીએ તો જીપીએસસીનું જ સભ્ય પદ સ્વીકારી શકતા નથી. જે અધ્યક્ષ છે સભ્ય પદ રાજ્ય જાહેર સેવા આયોગનું સ્વીકારી શકતા નથી, કારણ કે નાનું પદ થઈ ગયું. પરંતુ એ યુપીએસસીનું સભ્ય પદ જરૂરથી સ્વીકારી શકે છે. મિત્રો, રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ યુપીએસસીનું સભ્ય પદ સ્વીકારી શકે છે, એટલે કે આપણે જે દિનેશ દાસા સાહેબ છે નિવૃત્તિ બાદ યુપીએસસી છે એનું સભ્ય પદ તો જરૂરથી સ્વીકારી શકે છે. અને આની સાથોસાથ તે સીધા જ યુપીએસસીના અધ્યક્ષ પણ બની શકે છે. એટલે રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ આ ત્રણ પ્રકારના હોદ્દા ધારણ કરી શકે છે. હવે આપણે અહીં વાત કરીએ અધ્યક્ષની. એવી જ રીતે રાજ્ય જાહેર સેવા આયોગના સભ્યો પણ હશે. હવે આ સભ્યો કયા કયા હોદ્દા ધારણ કરી શકે છે? એટલે આ સભ્યો તો તેને પેરેલલ જે હોદ્દા આવતા હશે એ ધારણ કરી શકે છે, અને એ સિવાયના ઉપરના હોદ્દા છે એ ધારણ કરી શકે છે. પરંતુ ફક્ત યુપીએસસી અને જીપીએસસી એટલે કે જાહેર સેવા આયોગમાં જ હોદ્દા ધારણ કરી શકે છે. આની બહારના કોઈ જ પ્રકારના સરકારી હોદ્દા ધારણ કરી શકશે નહીં. હવે વાત કરી એસપીએસસીના સભ્યોની વાત કરી તો તે કયા કયા હોદ્દા ધારણ કરી શકે? તો તે સર્વપ્રથમ તો એસપીએસસીનું અધ્યક્ષ પદ સ્વીકારી શકે, એટલે કે એસપીએસસીના સભ્યો છે એના અધ્યક્ષ બની શકે છે. આની સાથોસાથ યુપીએસસીના સભ્ય પણ બની શકે છે, એટલે કે જીપીએસસીના સભ્ય છે સીધા જ યુપીએસસીના સભ્યો બની શકે છે. અને આની સાથોસાથ તેઓ યુપીએસસીનું અધ્યક્ષ પદ પણ સ્વીકારી શકે છે, એટલે કે એસપીએસસીના સભ્યો આ પ્રકારના હોદ્દાઓ ધારણ કરી શકે છે. તો આ વાત થઈ જાહેર સેવા આયોગના સભ્યો અને અધ્યક્ષ નિવૃત્તિ બાદ કેવા હોદ્દાઓ ધરાવી શકે, એટલે કે આ કેટલાક અપવાદો હતા. આપણે વાત કરી કે કોઈ સરકારી હોદ્દો ધારણ કરી શકતા નથી, પરંતુ એટલા અપવાદ છે. તો આ આપણે સ્પષ્ટ હોવું જોઈએ કે એસપીએસસીના અધ્યક્ષ કયો કયો હોદ્દો ધરાવી શકે, અને 3 ઓપ્શન આપવામાં આવશે, એક ઓપ્શન અલગથી આપવામાં આવશે. એ આપણે ખાસ જોવાનું રહેશે કે આ જો આપણે એટલું સ્પષ્ટ થઈ ગયું હશે કે એક તો તેને પેરેલલ હોદ્દો સ્વીકારી શકે અથવા તો તેને ઉપરનો હોદ્દો. તો પેરેલલ હોદ્દા કયા થયા? તો બધા રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ છે એ પેરેલલ હોદ્દો થયો. ત્યારબાદ રાજ્ય જાહેર સેવા આયોગના અધ્યક્ષ અને યુપીએસસીના સભ્યને એક રીતે પેરેલલ હોદ્દો માનવામાં આવે છે. એટલે કે આવી રીતે આપણે જો આને એનાલિસિસ કરીને વિચારીને યાદ રાખશું તો સરળતાથી યાદ રહી જશે.
હવે વાત થઈ આ સભ્યોના અધ્યક્ષની. હવે આ પંચ છે, જીપીએસસી છે, યુપીએસસી છે કે જેપીએસસી છે, હવે આની ફરજો શું છે, કાર્યો શું કરશે તેની વાત કરીએ તો બંધારણના અનુચ્છેદ 320માં અનુચ્છેદ 320 છે એમાં ફરજોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. તો અહીંથી સીધો જ ક્વેશ્ચન બને છે કે યુપીએસસી અથવા તો જીપીએસસી અથવા તો જાહેર સેવા આયોગ છે એની ફરજોનો ઉલ્લેખ કયા અનુચ્છેદમાં કરવામાં આવ્યો છે? તો અનુચ્છેદ 320માં કરવામાં આવ્યો છે. હવે એની ફરજો શું શું છે? હવે આપણે એક તો એની ફરજ સ્પષ્ટપણે જાણીએ છીએ કે આ ત્રણેય પંચ છે એનું મુખ્ય કાર્ય ભરતી પરીક્ષાનું આયોજન કરવું. તો પ્રથમ તો આ ત્રણેય પંચની ફરજ છે ભરતી પરીક્ષાનું આયોજન કરવું, એ તો આપણે જાણીએ છીએ. આ સિવાયના પણ કેટલીક તેની ફરજો છે, એ ફરજો આપણે જોઈએ. એ સિવાય બીજી એની ફરજ છે કે રાષ્ટ્રપતિ કે રાજ્યપાલ સંબંધિત પંચને જે વિષય પર સલાહ સોંપે, એટલે કે જે વિષય પર ભલામણ માટે સોંપે એ વિષય પર એ પંચ ભલામણ આપશે. એટલે કે રાષ્ટ્રપતિ છે એ રાષ્ટ્રપતિ યુપીએસસી અને જેપીએસસીને ભલામણ માટે કેટલાક વિષય સોંપી શકે છે અને એ વિષય પર આ પંચ છે એને ભલામણ આપશે. એવી જ રીતે રાજ્યપાલ છે એ રાજ્ય જાહેર સેવા આયોગ એટલે કે જીપીએસસીને કેટલાક વિષયો સોંપી શકે છે, એ વિષય પર જીપીએસસી એને ભલામણ સોંપે છે. તો આ પણ એની એક ફરજ થઈ. આ સિવાય ત્રીજી ફરજ છે કે સિવિલ સેવામાં હવે આ ભરતી પરીક્ષા પાસ થયા બાદ સિવિલ સેવક તરીકે નિમણૂક થઈ છે. હવે સિવિલ સેવક તરીકે નિમણૂક થઈ ગઈ ત્યારબાદ સિવિલ સેવામાં ભરતીની પદ્ધતિ બાબતે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને ભલામણ આપવી. એટલે કે જીપીએસસી યુપીએસસીની પરીક્ષા આવી બધી પરીક્ષાઓ કેવી રીતે કન્ડક્ટ કરવી, શું પ્રોસિજર રાખવી એ અંગે ભલામણો આપવી રાજ્યપાલ અને રાષ્ટ્રપતિને. ત્યારબાદ રાષ્ટ્રપતિ રાજ્યપાલ ઓકે કરે ત્યારબાદ આ લોકો દ્વારા એવી રીતે પરીક્ષા કન્ડક્ટ કરવામાં આવતી હોય છે. એટલે કે મુખ્ય તો રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ જ થઈ અહીંયા પણ, કારણ કે નિમણૂક કોના દ્વારા આપવામાં આવે છે? તો રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ દ્વારા જ નિમણૂક આપવામાં આવે છે સિવિલ સેવકોને. એટલે અહીંયા પણ રાજ્યપાલ અને રાષ્ટ્રપતિ મુખ્ય થઈ ગયા. ત્યારબાદ સિવિલ સેવામાં એક વખત નિમણૂક થઈ ગઈ એટલે કે નિમણૂક ત્યારબાદ બદલી. હવે નિમણૂક થયા બાદ બદલી કરવી કેવી રીતે, ક્યાં કરવી, ત્યારબાદ બઢતી કેવી રીતે, પ્રમોશન આપવું, આવી બધી અંગેની લાયકાત ધારાધોરણો શું હોવા જોઈએ એ અંગે રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને ભલામણ આપે છે. એટલે કે અહીંયા પણ ભલામણ આપવાનું કાર્ય કરે. એટલે કે નિમણૂક થઈ ગઈ, બદલી, બઢતી વગેરે અંગેના કાયદા શું હોવા જોઈએ, ધારાધોરણો શું હોવા જોઈએ, ગાઈડલાઈન શું છે, એ બધી ભલામણ આપવામાં આવે છે આ પંચ દ્વારા રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને. હવે બીજી આપણે પાંચમી ફરજની વાત કરીએ તો હવે પણ સિવિલ સેવામાં જોડાયેલા વ્યક્તિના, હવે સિવિલ સેવામાં જોડાઈ ગયા વ્યક્તિ એ વ્યક્તિના શિસ્ત સંબંધી કેવી તેમને શિસ્ત જાળવવાની રહેશે એ અંગેની સલાહ પણ રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને આ પંચ દ્વારા આપવામાં આવે છે. હવે આપણે જોઈએ છઠ્ઠી અને અંતિમ ફરજ. તો સિવિલ સેવામાં કાર્યરત વ્યક્તિને થયેલા નુકસાન, સિવિલ સેવામાં કાર્યરત વ્યક્તિને થયેલા નુકસાન એટલે આપણે અહીંયા પગારનો સંદર્ભ લઈ શકીએ છીએ, એમાં થયેલા નુકસાન અને આ સિવાય પેન્શન સંબંધી કોઈ બાબત પર ભલામણ આપવી. એટલે કે એને વ્યક્તિગત જે નુકસાન થયું અથવા તો પેન્શન સંબંધી કોઈ પણ નુકસાન હોય કે એના સંબંધી કોઈ પણ સલાહ હોય છે એ રાષ્ટ્રપતિ અને રાજ્યપાલને આપવામાં આવે છે. તો રાજ્યપાલને કોણ સલાહ આપશે? તો રાજ્ય જાહેર સેવા આયોગ એટલે કે ગુજરાતમાં જીપીએસસી. રાષ્ટ્રપતિના બધી બાબતમાં કોણ સલાહ આપે છે? તો યુપીએસસી અને જેપીએસસી છે જોઈન્ટ પબ્લિક સર્વિસ કમિશન એ રાષ્ટ્રપતિને સલાહ આપે છે. જ્યારે હાલમાં આપણે જેપીએસસી તો છે જ નહીં એટલે ફક્ત રાજ્ય જાહેર સેવા આયોગ અને સંઘ જાહેર સેવા આયોગ એ બંને જ થયા. હવે આ વાત થઈ ફરજોની. હવે આ સિવાય આપણે એક અન્ય અનુચ્છેદ છે એ પણ અગત્યનો છે તેની વાત કરીએ. એ અનુચ્છેદ છે અનુચ્છેદ 323. અનુચ્છેદ 323માં શું વાત કરવામાં આવી છે? તો હવે આ ત્રણેય પંચ છે, યુપીએસસી છે, જીપીએસસી છે ગુજરાત માટે, એવી રીતે જેપીએસસી છે, આ ત્રણેય પંચ છે પોતાની રિપોર્ટ તૈયાર કરશે. આ બધાને અનુરૂપ અથવા તેને ભરતી પરીક્ષાનું આયોજન કર્યું એને અનુરૂપ પોતાની શું કરશે? રિપોર્ટ તૈયાર કરશે આ ત્રણેય પંચ. હવે રિપોર્ટ કોને સોંપશે? એ સંબંધિત રાજ્યપાલને અથવા તો રાષ્ટ્રપતિને. હવે આ રિપોર્ટ આવી ગયા બાદ એ રિપોર્ટ સોંપવામાં આવશે રાષ્ટ્રપતિને અથવા તો રાજ્યપાલને રિપોર્ટ સોંપવામાં આવશે. હવે રાષ્ટ્રપતિને યુપીએસસી અને જેપીએસસી રાષ્ટ્રપતિને રિપોર્ટ સોંપશે, એવી રીતે જીપીએસસી અથવા તો અન્ય રાજ્ય જાહેર સેવા આયોગ રાજ્યપાલને રિપોર્ટ સોંપશે.
હવે આ રિપોર્ટ છે એ વિધાનમંડળમાં, રાષ્ટ્રપતિ ક્યાં સંસદમાં રજૂ કરાવશે, રાષ્ટ્રપતિ દ્વારા રિપોર્ટ સંસદમાં રજૂ થશે. એવી જ રીતે રાજ્યપાલ દ્વારા આ રિપોર્ટ સંબંધિત રાજ્યનું જે વિધાનમંડળ હશે ત્યાં રિપોર્ટ રજૂ કરવામાં આવશે. અને આ સિવાય રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ આ રિપોર્ટ, જે પણ રિપોર્ટ આવશે એને માનવા બંધાયેલા નથી. એટલે આ રિપોર્ટનો અસ્વીકાર કરી શકે છે, અથવા તો આ રિપોર્ટમાંથી કેટલાક પક્ષ છે, કેટલીક બાબતનો પણ અસ્વીકાર કરી શકે છે. પરંતુ જનરલી રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ આવું ક્યારેય કરતા નથી. અને જો કરે છે તો રાષ્ટ્રપતિને સંસદને જવાબ આપવો પડે છે કે આવું શા માટે કર્યું, એટલે કે સ્પષ્ટ કારણ બતાવવું પડે છે. આની સાથે રાજ્યપાલને વિધાનમંડળ છે એને કારણ બતાવવું પડે છે. શું કારણ શું હતું આ ન માનવાનું એ બતાવવું પડે છે. એટલા માટેથી રાષ્ટ્રપતિ અને રાજ્યપાલ દ્વારા સ્વીકારી લેવાય છે. હવે આપણે આનો સ્પષ્ટ સમજવાનો પ્રયાસ કરીએ તો રિપોર્ટ શું હશે, તો જીપીએસસી અને યુપીએસસી દ્વારા જે પરીક્ષા કન્ડક્ટ થાય છે ત્યારબાદ તેનું જે રિઝલ્ટ આવે છે, કેટલા લોકો ફાઇનલ લિસ્ટમાં સિલેક્શન છે, એને આપણે રિપોર્ટ સમજીએ. કેમ કે એ પણ આયોજન, ભરતી પરીક્ષાનું આયોજન આના દ્વારા થાય છે. હવે એ રિપોર્ટ રૂપે તૈયાર કરી જીપીએસસી હશે તો રાજ્યપાલને સોંપશે, યુપીએસસી હશે તો રાષ્ટ્રપતિને એ રિપોર્ટ સોંપવામાં આવશે. એટલે કે યુપીએસસી રાષ્ટ્રપતિને રિપોર્ટ સોંપશે કે યુપીએસસી દ્વારા આ વર્ષની પરીક્ષામાં આટલા 790 લોકોનું આ લિસ્ટ છે, એટલા લોકોને આ પોસ્ટ માટે સિલેક્ટ કરવામાં આવ્યા છે. એવી રીતે આખું લિસ્ટ મોકલવામાં આવશે. એ લિસ્ટ રાષ્ટ્રપતિ જોશે, ત્યારબાદ એ લિસ્ટ રાષ્ટ્રપતિ સંસદમાં રજૂ કરશે. એ લિસ્ટ જશે સંસદમાં. એટલે સંસદમાં ફક્ત એક વખત આ બધા લોકોના નામને આ એક સામાન્ય એવી ચર્ચા કરી લેવામાં આવે છે કે યુપીએસસીનું રિઝલ્ટ આવ્યું, એટલા લોકો પાસ થયેલા છે અને આ લોકોને આ પોસ્ટ પર નિમણૂક આપવામાં આવે છે. બસ એટલી સિમ્પલ પ્રોસેસ કરવામાં આવે છે. હવે આ જે લિસ્ટ સોંપવામાં આવે છે, ફાઇનલ લિસ્ટ, એ રાષ્ટ્રપતિ માનવા બંધાયેલા નથી. એટલે કે રાષ્ટ્રપતિ આ રિઝલ્ટને કેન્સલ કરી શકે છે, અથવા તો આમાંથી કેટલાક નામને પણ હટાવી શકે છે, એવી સત્તા છે એમની પાસે. એવી રીતે રાજ્યની બાબતમાં રાજ્યપાલ પાસે છે. પરંતુ જનરલી આવું ક્યારેય કરતા નથી. જો કરે છે તો એને સંસદમાં, અથવા રાજ્યપાલ કરે તો વિધાનમંડળમાં એનું સ્પષ્ટ કારણ બતાવવું પડે કે શા માટે આવું કર્યું છે. જો એ કારણ યોગ્ય હોય તો એને સ્વીકારી લેવામાં આવે છે. તો આ વાત થઈ યુપીએસસી, જીપીએસસી અને જેપીએસસી સંબંધિત બાબતોની આપણે વિગતવાર ચર્ચા અહીં પૂરી કરીએ છીએ. તો મિત્રો, આ વિડીયો આપને કેવો લાગ્યો, સારો લાગ્યો તો જરૂરથી લાઈક કરજો. અને હજુ સુધી આપણે માય જીપીએસસી ક્લાસ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી માય જીપીએસસી ક્લાસ ટેલિગ્રામ ચેનલને પણ અવશ્યથી જોઈન કરો, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. અને આપના મિત્રો સુધી વિડીયોને અવશ્ય શેર કરો. થેન્ક યુ.